नमस्कार विद्यार्थी मित्रों, ई विद्या गुजराती में तमारू स्वागत छे। आजे आपणे बनासकांठा जिल्लानुं धोरण 11 प्रथम परीक्षानुं अंग्रेजी विषयनुं संपूर्ण पेपर सॉल्यूशन करीशुं। तो वीडियो ने अंत सुधी जोवानुं भूलता नहीं, अने जो चैनल उपर नवा हो तो अत्यारे चैनल ने सब्सक्राइब करी लेजो के जेथी करी अने तमाम विषयना पेपर सॉल्यूशन तमने आपणी चैनल उपर मळी जाए। तो चलो शुरुआत करिए पेपर सॉल्यूशन नी। सर्वप्रथम जोईए सेक्शन ए। सेक्शन एनी अंदर प्रथम क्वेश्चन, टिक मार्क ट्रू ऑर फॉल्स अगेन्स्ट द फॉलोइंग स्टेटमेंट्स। एटले अहीं वाक्यो आपेला छे ते साचा छे के खोटा ते आपणे लखवानुं छे। जेमां प्रथम विधान, प्रणव मिस्त्री स्टडीड इन हिज मधर टन हिंदी। एटले के प्रणव मिस्त्रीए पोतानी मातृभाषा हिंदीमो अभ्यास कर्यो हतो। तो आ विधान छे ते के खोटू छे, कारण के प्रणव मिस्त्रीए पोतानी मातृभाषा गुजरातीमो अभ्यास कर्यो हतो। बीजू विधान, अरुणिमा सिन्हा वॉज एन इंटरनेशनल लेवल वॉलीबॉल प्लेयर। तो आ विधान छे ते पण खोटू छे, कारण के अरुणिमा सिन्हा हती ए इंटरनेशनल लेवलनी वॉलीबॉल प्लेयर न हती, परंतु ते नेशनल लेवलनी वॉलीबॉल प्लेयर हती। तो अहीं बन्ने विधानो छे ते फॉल्स आवशे। આગળ જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન, તો ફાઇન્ડ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગ। એટલે આપણે સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે, જેમાં ત્રીજા નંબરનું છે સ્ટાપ, જેનો મતલબ થાય છે લાકડી, તો તમારો જવાબ આવશે લોંગ સ્ટિક। ચોથા નંબરનું બાઉ, બાઉનો મતલબ થાય જાડી ડાળ, તો અહીં છે જવાબ આવશે બ્રાન્ચ। આગળ જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન, તો સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન गीवन इन द ब्रेकेट्स एंड राइट्स अगेन्स्ट द सेंटेन्स। एटले अहीं आपेल वाक्य क्यों फंक्शन सूचवे छे ए तमारे शोधीने लखवानुं छे। जेमां पांचमा नंबरनुं विधान छे के अशोकभाई टॉक्स एज इफ ही वर द प्रिंसिपल ऑफ द स्कूल। तो अहीं वाक्यनी अंदर एज इफनो उपयोग थयेलो छे, एटला माटे आ जे सेंटेन्स छे पांचमा नंबरनुं ते सपोजिशन फंक्शन सूचवे छे। आगळ छठ्ठा नंबरनुं सेंटेन्स, आई स्टडी इंडियन हिस्ट्री सो देट आई केन नो मोर अबाउट इंडिया। तो अँ वाक्यनी अंदर सो देट द्वारा हेतु दर्शावेलो छे, एटले तमारो जवाब आवशे सोविंग पर्पज। आगळ जोईए आपणे नेक्स्ट क्वेश्चन, तो सिलेक्ट द मोस्ट एप्रोप्रिएट रिस्पोन्स। आ क्वेश्चन छे ते वन फंक्शन आधारित छे, जेमां सातमा नंबरनों अर्जुन आस्कड कृष्णा, कृष्णा हाउ केन आई लीव हेप्पी लाइफ। कृष्णा आंसर आपे छे, परंतु अहीं तमने कौंसमां क्यों फंक्शनो विकल्प तमारे शोधवानो छे ते लखेलू नथी। तो अहीं कौंसनी अंदर आवशे सॉल्विंग पर्पस, एटले सॉल्विंग पर्पसनुं तमारे सेंटेन्स छे ए चार विकल्पोमांथी शोधीने लखवानुं छे। तो तमारो जवाब छे ते ऑप्शन सी आवशे के गीव अप ईगो विथ अ व्यू टू लीविंग हेप्पी लाइफ। અહીંયા વિથ અ વ્યૂ ટુનો ઉપયોગ થયેલો છે, અને તેના પછી ક્રિયાપદનું આઈએનજીવાળું રૂપ આવેલું છે। આઠમા નંબરનું વિથ વિચ એક્ટર વુડ યુ લાઇક ટુ ડાન્સ સેઇડ અંજલી। હેતલ એનો જવાબ આપે છે સોવિંગ અલ્ટરનેટિવ ચોઇસ ફંક્શન દ્વારા। તો તમારો આન્સર છે એ ઓપ્શન સી આવશે કે આઈધર વિથ સલમાન ઓર વિથ આમિર, કારણ કે હકારમો જવાબ આપવાનો છે એટલે ઈધરનો અર્થ ક્યારેય આવે નહીં। તો અહીંયા તમારો આન્સર છે તે ઓપ્શન સી આવશે। આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, તો સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન ટુ ગેટ ધ અન્ડરલાઇન વર્ડ્સ ફેઝિસ એઝ આન્સર। ટૂંકની અંદર ડબલ્યુએચ ક્વેશ્ચન બનાવવાના છે, જેની અંદર નવમા નંબરનું સેન્ટેન્સ કે ધેર આર 2071 વોટર ઇન બાપલા વિલેજ। અહીંયા તમને ગણી શકાય તેવા વોટરની સંખ્યા આપેલી છે, એટલા માટે તમારો આન્સર છે તે ઓપ્શન એ આવશે, હાઉ મચ વોટર આર ધેર ઇન બાપલા વિલેજ। આગળ દસમા નંબરનું કે માનવીર વર્કડ હાર્ડ ટુ ગેટ ફર્સ્ટ રેન્ક ઇન ધ સ્કૂલ। અહીંયા શા માટે તે હાર્ડવર્ક કરે છે તે હેતુ નીચે અન્ડરલાઇન કરેલી છે, એટલા માટે તમારો આન્સર છે તે ઓપ્શન સી આવશે કે વાય ડીડ મનવીર વર્ક હાર્ડ। આગળ જોઈએ સેક્શન બી। સેક્શન બીમાં પ્રથમ ક્વેશ્ચન, રીડ ધ એક્સ્ટ્રાક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન। એટલે તમારે પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે, જેની અંદર અગિયારમાં નંબરનો ક્વેશ્ચન, હુ હેડ કમ ટુ રામસિંગ્સ હોમ। તો અહીં પ્રથમ સેન્ટેન્સમાં જ આપેલું છે કે નીલમ હેડ કમ ટુ રામસિંગ્સ હોમ। બારમા નંબરનો ક્વેશ્ચન, ડિસ્ક્રાઇબ ધ અપિયરન્સ ઓફ અલીભાઈ, અલીભાઈના દેખાવનું વર્ણન કરવાનું છે। તો અહીં બીજા સેન્ટેન્સમાં આપેલું છે કે હી વોઝ
तो ही आपेलू छे तेनी जग्याए आपणे अलीभाई लखवानू छे। पछी अहीं सुधी जे फूल स्टॉप छे त्यां सुधी तमारे सेंटेन्स ने बैठे बैठू लखी देवानू छे। आगळ 13 नंबरनो क्वेश्चन, विच सीटी इज मेन्शन्ड इन धीस पेरेग्राफ। आ पेरेग्राफनी अंदर कई सीटीनो उल्लेख करवामां आव्यो छे, तो अहीं तमने आपेलू छे कि बरेली। तो आंसर तमारे लखवानो कि बरेली सीटी इज मेन्शन्ड इन धीस पेरेग्राफ। 14 नंबरनो क्वेश्चन, विच इज द बेस्ट कम्पेनियन ऑफ अ गर्ल। तो अहीं त्रीजे सेंटेन्समां तमने आपेलू छे कि गर्ल्स सिक्स सेंस इज ऑलवेज हर बेस्ट कम्पेनियन। આગળ જોઈએ આપણે તો જેની અંદર તમારે 15 અને 16 છે તેના આન્સર પણ પેરેગ્રાફમાંથી શોધીને લખવાના છે। 17, 18 અને 19 છે તે પણ પેરેગ્રાફના આધારે તમારે ક્વેશ્ચનના આન્સર લખવાના છે। એના પછી સેક્શન સી છે, એ સેક્શન એની અંદર જે 20 નંબરનો ક્વેશ્ચન છે એનું તમારે સમરી એટલે કે સંક્ષેપીકરણ કરવાનું છે, અને પછી તમારે પેરેગ્રાફને અનુકૂળ એક ટાઇટલ આપવાનું છે। એના પછી 21, 22 અને 23 ક્વેશ્ચન છે એ તમારે પેરેગ્રાફમાંથી શોધીને જવાબ લખવાના છે। એના પછી 24 અને 25 છે એની અંદર તમારે પોયમને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે, એ આપણે જોઈ લઈએ। તો કે અહીં જુઓ 24 નંબરનો ક્વેશ્ચન આપેલો છે કે ફ્રોમ વેર ધ મશીન ટેકન। તો અહીં તમને પ્રથમ સેન્ટેન્સની અંદર આપેલું છે કે મશીન વેર ટેકન ફ્રોમ ધ ઓરબેડ એન્ડ ધ માઇન। અહીં પછી 25 નંબરનો ક્વેશ્ચન છે કે રાઇટ ટુ રાઇમિંગ પેર ફ્રોમ ધ સ્ટાન્ઝા, એટલે કે અહીં જે સ્ટાન્ઝા આપેલી છે એની અંદરથી બે પ્રાસવાળા શબ્દો લખવાના છે। તો અહીં માઇન અને ડિઝાઇન, પીટ અને ફીટ, તો આ રીતે તમે બે જોડ છે એ રાઇમિંગ વર્ડ્સની લખી શકો છો। એના પછી 26 નંબરનો ક્વેશ્ચન ડુ એઝ ડાયરેક્ટેડ, જેમાં તમને અહીં પેરેગ્રાફ આપેલો છે કે ધ સ્ટુડન્ટ ઓફ એમ કે અભિનવ વિદ્યાલય બાપલા સેલેબ્રેટ। હવે અહીં તમે જુઓ તો સેલેબ્રેટ આપેલું છે એનું અહીં સેલેબ્રેટેડ કરેલું છે, એનો મતલબ થયો કે પેરેગ્રાફ છે તે વર્તમાનકાળમાં છે અને એને તમારે ભૂતકાળની અંદર ફેરવવાનો છે। તો અહીં સેલેબ્રેટ આપેલું છે તેની પાછળ ડી લગાડવાથી ભૂતકાળ બની જશે। બીજા સેન્ટેન્સની અંદર અહીંયા અરેન્જ આપેલું છે, તે અરેન્જની પાછળ તમે ડી લખશો એટલે અરેન્જડ બની જશે, જે ભૂતકાળનું રૂપ બની જશે। ત્રીજાની અંદર ધ્યે પછી ઇન્વાઇટ આપેલું છે, એ ઇન્વાઇટની પાછળ ડી લગાવશો એટલે ઇન્વાઇટેડ બની જશે। તો અહીં તમારે જે 3 ક્રિયાપદ આપેલા છે મૂળ રૂપના, એની જગ્યાએ તમારે 3 ક્રિયાપદના અંતે ડી લગાવી અને આ પેરેગ્રાફને ફરી લખી દો તો એ પેરેગ્રાફ સંપૂર્ણ સાચો બની જશે। એના પછી જોઈએ સેક્શન ડી, તો સેક્શન ડીની અંદર પ્રથમ ક્વેશ્ચન, રેન્ડર ધ ફોલોઈંગ ડાયલોગ ઇન ટુ ઇનડાયરેક્ટ સ્પીચ, એટલે આપણે પેરેગ્રાફ આપેલો છે એનું ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરવાનું છે, જેનું સોલ્યુશન જોઈએ। તો અહીં બોલનાર સિમરન છે, તો સિમરન આસ્કડ વિજય વોટ, હવે યુ છે તેનું શું થઈ જશે તો કે હી, પછી સાદો ભૂતકાળ છે એટલે થિંકનું થોટ થઈ જાય, અબાઉટ માય છે તો માયનું હર થઈ જશે, ન્યૂ ડ્રેસ। તો અહીં પ્રથમ સેન્ટેન્સ બનશે કે સિમરન આસ્કડ વિજય વોટ હી થોટ અબાઉટ હર ન્યૂ ડ્રેસ। આગળ વિજય જવાબ આપે છે, તો વિજય રિપ્લાઈડ હર ધેટ ઇટ વોઝ વેરી બ્યુટિફુલ। પછી આગળથી ફરીથી સિમરન બોલે છે તો કે સિમરન અગેઇન આસ્કડ હિમ ઇફ, યુ છે એનું થઈ જશે હી, વોન્ટ છે તે વોન્ટનું શું થઈ જશે તો કે વોન્ટેડ થઈ જશે, ટુ બાય સચ અ ડ્રેસ ફોર યુ છે એનું થઈ જશે હિઝ સિસ્ટર। તો જે ત્રીજું વાક્ય આપેલું છે એનું આખું વાક્ય આ રીતે બનશે કે સિમરન અગેન આસ્કડ હિમ ઇફ હી વોન્ટેડ ટુ બાય સચ અ ડ્રેસ ફોર હિઝ સિસ્ટર। આગળ જવાબ આપે છે, તો કોણ બોલે છે તો કે વિજય બોલે છે, તો વિજય રિપ્લાઈડ પોઝિટિવ। પછી પાછળનું વાક્ય છે તે વાક્ય આજ્ઞાર્થ છે, એટલે તમારે જે સેન્ટેન્સ છે એને એન્ડથી જોડવાનું, એટલે કે એન્ડ પ્લીઝ આપેલું છે એટલે આરવી તરીકે રિક્વેસ્ટેડ આપશે, તો એન્ડ રિક્વેસ્ટેડ ટુ ગીવ છે તો ગીવનું ગીવ રહેશે, મી છે એનું થઈ જશે હિમ, ધ એડ્રેસ ઓફ ધ શોપ, તો ચોથા સેન્ટેન્સનું બનશે કે વિજય રિપ્લાઈડ પોઝિટિવ એન્ડ રિક્વેસ્ટેડ ટુ ગીવ હિમ ધ એડ્રેસ ઓફ ધ શોપ। આગળ જોઈએ આપણે નેક્સ્ટ, તો કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ યુઝિંગ ધ ફંક્શન
गीवन इन द ब्रेकेट्स कौंसनी अंदर जे फंक्शन आपेला छे एना आधारे आपणे सेंटेंस ने पूर्ण करवानुं छे, जेनी अंदर 28मा नंबरनुं डीसा इज एनी तमारे कम्पेरिंग द सीटी ए फंक्शन द्वारा पूरू करवानुं छे। तो आपणे सेंटेंस ने पूरू करीशुं कि डीसा इज एस बिग एस पालनपुर। 29मा नंबरनुं राहुल गांधी इज अ जेंटलमेन वाक्यनी अंदर तमारे कॉन्ट्रास्ट एटले के विरुद्धाभास दर्शावानो छे, तो आपणे सेंटेंस लखीशुं कि राहुल गांधी इज अ जेंटलमेन बट पीपल डू नॉट ट्रस्ट ऑन हिम, परंतु लोको तेमना ऊपर विश्वास करता नथी। 30मा नंबरनुं के इफ यू हैड टोल्ड मी एक्सप्रेसिंग कंडीशन इन द फास्ट फंक्शन छे एना द्वारा तमारे सेंटेंस पूरू करवानुं छे, तो आपणे जवाब लखीशुं कि इफ यू हैड टोल्ड मी आई वुड हैव हेल्पड यू, आई वुड हैव हेल्पड यू। तो आ रीते तमे फंक्शनना सेंटेंस पूरा करी शको छो। एना पछी 31मा नंबरनो क्वेश्चन रीराइट द पेरेग्राफ करेक्टिंग द एरर्स, जेनी अंदर छे सरदार पटेल हाई स्कूल इज, अहींया बिग आपेलू छे एटले आगळ शू आवशे, अ आवशे। अ बिग स्कूल इट इज इन द सेंटर ऑफ द सीटी, के जे सेंटर सीटी छे तेनू ते सेंटेंस सेंटर छे, तो अँ प्रथमनी अंदर ए आवशे अने बीजी खाली जग्या छे तेनो जवाब ऑफ आवशे। आगळ जोईए आपणे तो सेक्शन ई, जेनी अंदर तमने एक टेबल आपेलू छे तेना आधारे तमारे एसी शब्दोनी अंदर पेरेग्राफ लखवानो छे। पछी एसे छे ते ईच वन ट्री वन अथवा तो हेल्थ द प्रीसस वेल्थ ए एसे लखी शको छो। 34मा नंबरनी अंदर तमारे टीचर्स डे छे तेनो रिपोर्ट लखवानो छे। थैंक यू फॉर वॉचिंग।